આજે 30 દિવસ અને 30 મંદિર શ્રાવણ યાત્રાનો 7મો દિવસ. આજે આપણે આવી પહોંચ્યા છીએ રાજકોટના કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરે. રાજકોટમાં આવેલું આ મંદિર આશરે 125 વર્ષ જૂનું છે. શ્રાવણ માસ દરમિયાન દરરોજ સાંજે વિશેષ દીપમાળા તેમજ દર સોમવારે ભગવાનના વિવિધ મનોહર શૃંગાર દર્શનનું આયોજન કરવામાં આવે છે. આ ઉપરાંત દર સોમવારે ભક્તો માટે ફરાળી મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે. મંદિરની અંદર પ્રવેશતા જ શાંતિનો અનુભવ થાય છે. આ યાત્રા હજુ ચાલશે અને કાલે 8મા દિવસે એક નવા મહાદેવના મંદિરે જશું. તો તમે પણ જોડાઈ જાઓ આ 30 મંદિર અને 30 દિવસ શ્રાવણ યાત્રાના ભાગરૂપે. તો બોલો હર હર મહાદેવ.